पूर्व मेयर पद्मश्री डॉक्टर वीसी पटेल की 7मी पुण्यतिथि निमित्ते वडोदरा शहर कांग्रेस समिति द्वारा वडोदरा शहर ना तमाम वोर्ड विस्तारों में मास्क वितरण नो कार्यक्रम योजायो हतो। आज वडोदरा ना पूर्व मेयर अने पद्मश्री डॉक्टर वीसी पटेल की 7मी पुण्यतिथि छे, जे निमित्ते संजीवनी मेडिकल ट्रस्ट तथा वडोदरा शहर कांग्रेस द्वारा मास्क वितरण नो कार्यक्रम योजवामां आव्यो हतो। वडोदरा शहरना खंडेराव मार्केट चार रस्ता पासे वोर्ड नंबर 13 शहर कांग्रेस प्रमुख प्रशांत पटेल, पूर्व विपक्षी नेता चंद्रकांत श्रीवास्तव, वोर्ड प्रमुख राजूभाई मकवाणा अने अग्रणी कार्यकरोए राहदारीओ अने वाहन चालकों में मास्कनुं वितरण कर्युं हतुं तथा कोरोना अने मास्कदंडथी बचवा माटे मास्क पहेरवा लोकोने अपील पण करी हती। आज वडोदरा शहर कांग्रेस द्वारा 19 वोर्ड में समग्र वडोदरा शहर में 20,000 एवं परिवार के जेने सरकारे गाइडलाइन कीधी भाई कम्पलसरी मास्क पहेरवानू अने साथे साथे जे मास्क नहीं पहेरवाना 1,000 रुपया दंड वसूलीने जे 200 रुपया रोजगारी माटे जता होय एने 1,000 रुपया क्यांथी पोसाय। एटले जागृत अभियान तरीके अमारा आजनो दिवस अमारा पूर्व मेयर अने पद्मश्री वीसी पटेलनी पुण्यतिथि निमित्ते संजीवनी हॉस्पिटलना सहकारथी आ 20,000 मास्कनुं वडोदरा कांग्रेस द्वारा वितरण करવામાં આવે છે। एक जागृत अभियान द्वारा आ सेवा આપવામાં આવી છે। આવનારા દિવસોમાં પણ જ્યારે જ્યારે પ્રજાને કોઈ પણ જાતની જરૂરિયાત હશે ત્યારે કોંગ્રેસ પાર્ટી સેવાના ભાગરૂપે હંમેશા પડખે ઊભી રહેશે। તેજ પ્રમાણે વોર્ડ નંબર 12ના વોર્ડ પ્રમુખ ચિરાગ શાહની આગેવાની હેઠળ અકોટા દાંડિયા બજાર બ્રિજ 4 રસ્તા અકોટા પાસે કોંગ્રેસના અગ્રણી અને પૂર્વ કાઉન્સિલર ઇમ્તિયાજ પટેલ, અશોક ગુપ્તા સહિત કાર્યકરોએ રિક્ષા ચાલકો અને રાહદારીઓને માસ્કનું વિતરણ કરી દંડથી બચવા અને કોરોનાથી રક્ષણ મેળવવા માસ્ક પહેરવા અપીલ કરી હતી। વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને સંજીવની ટ્રસ્ટ તરફથી આજે સંયુક્ત એક માસ્ક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે। આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ પદ્મશ્રી ડૉક્ટર વીસી પટેલ જે માજી મેયર હતા એમની 7મી પુણ્યતિથિ છે, એના માધ્યમથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે। અને આ માસ્ક વિતરણ એટલા માટે કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે જે પઠાણી દંડ લેવામાં આવતો હોય છે સરકાર દ્વારા 1,000 રૂપિયાનો, એટલે એક જાગૃતતા પબ્લિકમાં ફેલાય અને માસ્ક પહેરે અને એ એટલા માટે આ વિતરણ કરવામાં આવ્યું છે। માસ્ક આજે વિશ્વમાં વૈશ્વિક મહામારી કોરોનાની ચાલી રહી છે ત્યારે અમારા કોંગ્રેસ તરફથી એક પ્રોગ્રામ આપવામાં આવ્યો છે કે નવા વર્ષમાં વડોદરા શહેરના તમામ નગરજનો, ગુજરાતના તમામ નગરજનો અને હિન્દુસ્તાનના નાગરિકોને આ કોરોનાની મહામારીથી મુક્તિ મળે અને પોતાની અવેરનેસ માટે કોંગ્રેસ નાગરિકોને માસ્ક વિના મૂલ્યે સંજીવની ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ડૉક્ટર વીસી પટેલના 7મી પુણ્યતિથિ નિમિત્તે વેચાણ કરી રહી છે। લોકોનું સ્વસ્થ સારું રહે, આખું વર્ષ સુખદાયી ફળદાયી તંદુરસ્તમય રહે એવી શુભેચ્છાઓ સાથે જય કોંગ્રેસ। જ્યારે વડોદરા શહેરના કારેલીબાગ પાણીની ટાંકી 4 રસ્તા પાસે કોંગ્રેસના વોર્ડ નંબર 8ના મહામંત્રી નિર્મલ ઠક્કર સહિત વિસ્તારના કોંગી કાર્યકરોએ વાહન ચાલકોમાં માસ્કનું વિતરણ કરી કોરોના અને દંડથી બચવા લોકોને માસ્ક પહેરવાની અપીલ કરી હતી। આ પ્રકારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના તમામ વોર્ડ વિસ્તારોમાં માસ્કનું વિતરણ કરી લોકોમાં કોરોના પ્રત્યે જાગૃતતા લાવવા, કોરોનાથી રક્ષણ મેળવવા તેમજ દંડથી બચવા માટે અપીલ કરી કોંગ્રેસના પૂર્વ મેયર અને પદ્મશ્રી ડોક્ટર વીસી પટેલની 7મી પુણ્યતિથિની ઉજવણી કરી હતી। આજરોજ વડોદરા શહેરના પૂર્વ મેયર અને જેમને ભારત સરકારે પદ્મશ્રી એવોર્ડ આપેલો છે એવા ડૉક્ટર વીસી પટેલની પુણ્યતિથિ નિમિત્તે વોર્ડ નંબર 7માં પાણીની ટાંકી આગળથી માસ્ક આપવાનો કાર્યક્રમ છે। પ્રમુખ નહીં આવ્યા, પ્રમુખ અમારા વોર્ડ ખીલ પ્રમુખ એટલે સંતોષભાઈ ગોસ્વામી, વોર્ડ નંબર 7ના એલ કાઉન્સિલર જાગૃતિબેન રાણા અને વોર્ડના દરેકે દરેક કાર્યકર અહીંયા આગળ અત્રે હાજર છે।